સુપ્રભાત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ આજના ભાવ સમાચારમાં। આજે વિડીયોમાં તેલ બજારનો ભાવ જાણીશું। જો તમે દરરોજ આ માહિતી જાણવા માંગતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂર દબાવો। મિત્રો, આજનો તેલ બજારનો ભાવ 5 કિલોગ્રામ સોયાબીન 770 રૂપિયા, દિવેલ 550 રૂપિયા, કપાસિયા 727 રૂપિયા, પામોલીન 666 રૂપિયા, કોપરેલ 1133 રૂપિયા, સરસ્યું 717 રૂપિયા। 5 લીટરનો ભાવ સનફ્લાવર 900 રૂપિયા, તિરુપતિ કપાસ 710 રૂપિયા, સિંગતેલ 820 રૂપિયા। તેલ બજારનો 15 કિલોગ્રામનો ભાવ સોયાબીન 2150 રૂપિયા, દિવેલ 1650 રૂપિયા, કપાસિયા 2180 રૂપિયા, પામોલીન 2000 રૂપિયા, કોપરેલ 3400 રૂપિયા, સરસ્યું 2150 રૂપિયા। 15 લીટરનો ભાવ સનફ્લાવર 2700 રૂપિયા, તિરુપતિ કપાસ 2130 રૂપિયા, સિંગતેલ 2460 રૂપિયા। મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો। ફરી મળીશું નવા વિડીયો નવા ભાવ સાથે। નમસ્કાર, ધન્યવાદ, આપનો આભાર।